ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખાંડનો ઉપયોગ કર્યા વગર માત્ર 2 મિનિટમાં ગરમીઓમાં ઠંડક આપે એવું ઠંડુ કાચી કેરી અને ફુદીનાનું શરબત બનાવીશું અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ રેસિપીથી તમે 4 થી 5 ગ્લાસ જેટલું શરબત બનાવી શકો છો. તો એના માટે એક બાઉલમાં 50 ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે. તમે ટેબલ સ્પૂનથી મેજર કરો તો 4 ટેબલ સ્પૂન જેટલો ગોળ છે અને એમાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલી સાકર. તો સાકરને મેં મિક્સરમાં વાટી અને લીધી છે. તો અહીંયા તમે એકલો ગોળ પણ વાપરી શકો છો. મેં 2 મિક્સ લીધું છે. હવે આપણે એમાં 1 કપ પાણી ઉમેરી અને મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ તમે ડાયરેક્ટ મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ હું આ રીતે અલગથી પીગાળીને જ મિક્સરમાં ઉમેરું છું. તો એને સાઈડમાં મૂકીશું. હવે મિક્સર જાર લેશું. એમાં 1 નાનો ટુકડો આદુનો, 1 કપ ફુદીનાના પાન તો મેં એને ધોઈ અને આ રીતે ઉમેર્યા છે. તો 1 કપ જેટલા ઉમેરવાના. 4 થી 5 ડાળખીઓ લીલા ધાણાની ઉમેરીશું અને 2 લીંબુનો રસ. તો આપણે લગભગ 4 થી 5 ગ્લાસ, મારા ગ્લાસ મોટા છે તો એ 1 ગ્લાસે 2 બરાબર છે, તો 6 ગ્લાસ જેટલું બન્યું છે. પણ તમારે કદાચ ગ્લાસની સાઇઝ હોય તો એ પ્રમાણે 4 થી 5 ગ્લાસ જેટલું તમારું આ શરબત બનશે. તો 2 મોટા લીંબુનો રસ મેં આ રીતે નીચોવી અને ઉમેરી દીધો છે. હવે આપણે એને એકવાર વાટી લઈશું. તો મેં પાણી નથી વાપર્યું, પાણી વગર વાટ્યું છે. અને હવે અડધી કેરી, તો અડધી કાચી કેરી. આ વેરાયટી બહુ ખાટી નથી આવતી એટલા માટે હું અડધી લઈ રહી છું. અને આપણે અડધી કેરીની છાલ ઉતારી એના ટુકડા કરી અને મેં ઉમેરી દીધી છે. કપથી તમે મેજર કરો તો અડધો કપ જેટલા કાચી કેરીના ટુકડા. અને હવે જે ગોળવાળું પાણી હતું એ આપણે બધું ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, 1 થી 2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલું સંચળ ઉમેરી અને એકદમ સ્મૂથ કરી લઈશું. તો 30 સેકન્ડ જેવું મેં ફેરવ્યું એટલે આવું સ્મૂથ થઈ ગયું. હવે આપણે એમાં 2 કપ પાણી અને અડધો કપ બરફના ટુકડા ઉમેરી દઈશું. તો તમારે અહીંયા જો બરફના ટુકડા ન વાપરવું હોય તો 1/2 કપ ઠંડુ પાણી ઉમેરી દેવાનું અને એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી આપણે આ રીતે એને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ થીક અને ટેસ્ટી એવું આ ડ્રિંક તૈયાર થઈ ગયું છે. તમારે જો થોડું વધારે પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. તો તમારે મીઠું થોડું એડજસ્ટ કરવું પડશે. આ રીતે ચારણી મૂકી અને ગાળી લેશું. તો ગાળવું પણ જરૂરી નથી. આમાં ફાઈબર બહુ હોય તો જો તમારે ગાળવું હોય તો જ ગાળવાનું. મેં અહીંયા રેસિપી માટે બનાવી રહી છું એટલે મેં એને ગાળ્યું છે. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું ટેસ્ટ કરી લેવાનું. જો તમને કાંઈ ઓછું લાગે તો એડજસ્ટ કરી લેવાનું, પણ એકદમ પરફેક્ટ છે. તો આપણે સર્વિંગ ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરીશું અને આ રીતે ઠંડુ કાચી કેરી અને ફુદીનાનું શરબત રેડીશું અને એને તરત જ સર્વ કરો. ઉપરથી જો થોડો ચાટ મસાલો તમારે છાંટવો હોય તો છાંટી દેવાનો. તો આ ગરમીઓમાં ઠંડક આપે એવું ઇન્સ્ટન્ટ કાચી કેરી અને ફુદીનાનું આવું ગ્રીન નેચરલ શરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.